नमस्कार विद्यार्थी मित्रों, हूँ जलदीप त्रिवेदी। आपणे धोरण 10 ना विद्यार्थीओ माटे सामाजिक विज्ञान ना आपणे वीडियो अपलोड करीए छीए। धोरण 10 विषय सामाजिक विज्ञान, भारतनो वारसो, पाठ 1। हवे मित्रों, आपणे गया वीडियो नी अंदर એ પ્રાકૃતિક વારસાની ચર્ચા કરી હતી। આપણે સાંસ્કૃતિક વારસાની ચર્ચા એ હજી બાકી હતી, જેની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું। પણ એ વિડીયોની શરૂઆત કરીએ પહેલા મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો। આપણે વાત થઈ હતી કે ભાઈ ભારતનો વારસો જે બે પ્રકારનો છે, એક પ્રાકૃતિક વારસો, એક સાંસ્કૃતિક વારસો। પ્રાકૃતિક વારસો એટલે આપણે ચર્ચા થઈ હતી કે જે કુદરત સર્જિત છે, જે કુદરત પાસેથી મળેલી છે, જેમાં નદીઓ, ઝરણા, સાગરો, પર્વતો આ બધાનો સમાવેશ થાય છે એની ચર્ચા થઈ હતી। હવે બીજો પણ બે માર્કનો ક્વેશ્ચન પૂછાતો હોય છે કે ભાઈ સાંસ્કૃતિક વારસો એટલે શું, તેમાં કઈ બાબતનો સમાવેશ થાય છે તેની આપણે અહીંયા ચર્ચા કરી। તો સાંસ્કૃતિક વારસો એટલે માનુષ સર્જિત વારસો, જે માણસે બનાવેલો છે। ગયા વિડીયોની અંદર આપણે ચર્ચા થઈ હતી કે ભાઈ પ્રાકૃતિક વારસો છે ને એ કુદરત સર્જિત છે, જ્યારે સાંસ્કૃતિક વારસો છે માનવ સર્જિત વારસો છે। તો એક તો તમે ટૂંકમાં લખી શકો કે સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો। બીજી એની વ્યવસ્થિત તમારે જો વ્યાખ્યા કરવી હોય તો બીજી રીતે તમે વ્યવસ્થિત લખી શકો કે માનવીએ પોતાની કુને, બુદ્ધિ, ચાતુર્ય, આવડત અને કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પ્રાપ્ત કર્યું અથવા તો સર્જન કર્યું તેમને આપણે સાંસ્કૃતિક વારસો કહેવાય। ફરી એક વાર મિત્રો રિપીટ કરું છું કે માનવીએ પોતાની કુને, બુદ્ધિ, ચાતુર્ય દ્વારા, આવડત અને કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પ્રાપ્ત કર્યું છે અથવા તો સર્જન કર્યું છે તેને સાંસ્કૃતિક વારસો કહેવાય। હવે આપણે વાત કરીએ કે સાંસ્કૃતિક વારસામાં કઈ બાબતનો સમાવેશ કરી શકાય, તો જે માણસે બનાવેલું તે બધું સમાવેશ કરી શકાય, ગોખવાની જરૂર બિલકુલ નથી। એકદમ સરળ અને સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઝડપથી તમે યાદ રાખી શકો છો કે માણસે શું બનાવ્યું છે, કે ભાઈ માણસે મંદિર બનાવ્યા છે, મસ્જિદ બનાવ્યા છે, સ્તૂપ બનાવ્યા છે, મહેલો બનાવ્યા છે, આ બધું તમે લખી શકો છો। જેમ કે મેં અહીંયા લખ્યું છે કે ભાઈ સાંસ્કૃતિક વારસાની અંદર મંદિરો, શિલાલેખો, સ્તૂપો, વિહારો, ચૈત્યો, મકબરા, મસ્જિદો, કિલ્લાઓ, ગુંબજો, રાજમહેલો, દરવાજા, ઇમારતો, ઉત્ખનન કરેલા સ્થળો તેમજ ઐતિહાસિક સ્મારકો વગેરેનો સમાવેશ કરી શકાય। એ સિવાય પણ માણસે બનાવેલું તમે એ લખી શકો છો, જે કઈ માણસે ટૂંકમાં નિર્માણ કર્યું છે, જે કઈ માણસે બનાવ્યું છે તે બધી જ વસ્તુનો સમાવેશ સાંસ્કૃતિક વારસામાં થાય છે। ફરી એકવાર ખૂબ જ ઝડપથી આપણે જોઈ જશું કે સાંસ્કૃતિક વારસો એટલે કે ભાઈ સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો છે। બીજી રીતે આપણે કેવું હોય તો માનવીએ પોતાની એ કુને, બુદ્ધિ, ચાતુર્ય, આવડત અને કલા કૌશલ્ય દ્વારા જે કંઈ મેળવ્યું કે સર્જ્યું અથવા તો પ્રાપ્ત કર્યું કે સર્જન કર્યું છે તેમને એ આપણે સાંસ્કૃતિક વારસો કહી શકીએ છીએ। અને સાંસ્કૃતિક વારસાની અંદર માનવ નિર્મિત તમામ વસ્તુ, મંદિરો છે, શિલાલેખો છે, સ્તૂપ છે, વિહારો છે, રાજમંદિરો છે, મસ્જિદો છે, કિલ્લાઓ છે, દરવાજાઓ છે, આ બધી જ બાબતનો સમાવેશ કરી શકાય છે। તો આવા મારા વિડીયોને જોવા માટે મારી ચેનલને ફરી એકવાર કહું છું, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો। ત્યાર પછીના આપણે હવે બીજો ક્વેશ્ચન એ આપણે આવતા વિડીયોની અંદર અપલોડ કરીશું વિદ્યાર્થી મિત્રો। તો આવજો, નમસ્કાર।